મુંદ્રાના ખાનગી કન્ટેનર ફ્રેટ સ્ટેશનમાં પડેલા કન્ટેનરમાંથી ઝડપાયેલા 376.50 કરોડ કિંમતના 75.30 કિલોગ્રામ હેરોઇનના કેસમાં ગુજરાત એટીએસએ પંજાબના કુખ્યાત ગેંગસ્ટર બુટા ખાન ઉર્ફે બગા ખાનની ધરપકડ કરી છે. બગા ખાને ફરીદકોટ સેન્ટ્રલ જેલમાં બેઠા બેઠા જ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ માફિયાઓના ઇશારે જેલ બહાર રહેલા તેના સાગરી દીપક કિંગર મારફતે મુંદ્રા ખાતે કાપડના રોલ્સની આડમાં ડ્રગ્સ મંગાવ્યું હતું. એટીએસની તપાસમાં બહાર આવ્યું હતું કે બગા ખાને જેલમાં મોબાઈલ ફોન પર વોટ્સએપ પર વાતચીત કરી ડ્રગ્સની ડિલિવરીનો પાસો રચ્યો હતો. પંજાબ પોલીસે તે મોબાઈલ ફોન પણ જેલમાંથી જપ્ત કર્યો હતો. બગા ખાને ખરેખર કયા ડ્રગ્સ માફિયાના ઇશારે માલ મંગાવ્યો હતો, આ માલ મુંદ્રાથી કયા જવાનો હતો, ડ્રગ્સ મંગાવવા માટેના કરોડો રૂપિયા ક્યાંથી કેવી રીતે અને કોણે આપ્યા કે આપવાના હતા તે સહિતની અનેક કડીઓ હજુ સ્પષ્ટ થઈ નથી. આજે તેને ભુજની ખાસ એનડીપીસીએસ કોર્ટમાં રજૂ કરાયો હતો. એટીએસના ખાસ સરકારી વકીલ કલ્પિત ગોસ્વામીએ તેના રિમાન્ડની માંગ કરતા કોર્ટે 18 ઓગસ્ટ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. એટીએસ ગુજરાત ઇન્ટેલિજન્સના બેઝ ઉપર અગાઉ મુંદ્રા પોર્ટના સીએફએસમાંથી જે દીપક અશોક કિંગરને અમે અદાલત સમક્ષ સ્પેશિયલ કોર્ટમાં પ્રોડ્યુસ કર્યો હતો એ સંબંધમાં જે 75 કિલો અને 300 ગ્રામનું કોન્ટ્રાબેન્ડ હેરોઇન કાપડના પાઇપની અંદરથી જે મળી આવ્યું હતું અને જેની લગભગ માર્કેટ વેલ્યુ 376 કરોડ અને 50 લાખની થવા જાય છે એ ગુનામાં આજે અમે બુટા ખાન ઉર્ફે બગા ખાન સન ઓફ રૂલત ખાન ગુજ્જર મુસ્લિમને આજે અમે અદાલત સમક્ષ રજૂ કર્યો છે. બુટા ખાનની ભૂમિકા અમે અદાલત પાસે રજૂ કરી છે. એટીએસ ગુજરાત આજે એમને ફરીદકોટ સેન્ટ્રલ જેલમાંથી ટ્રાન્ઝિટ વોરંટથી અમે આજે એને સ્પેશિયલ કોર્ટ સમક્ષ રજૂ કર્યો છે. આ બુટા ખાન ઉપર લગભગ 45 ગુનાઓ એના ઉપર પેન્ડિંગ છે, ઇન્કલુડિંગ 5 NDPS કેસ, મર્ડર કેસ, ડકેતી, જસ્ટ લાઈક અ હિસ્ટ્રી શીટર ગેંગસ્ટર. એટલે એને આજે લાવ્યા પછી અમે અમારી અદાલતને વિનંતી હતી કે જે 376 કરોડ અને 50 લાખનું જે કોન્ટ્રાબેન્ડ હેરોઇન ગુજરાતની અંદર એણે લાવ્યું છે એ રીતે આ આરોપી ફરીદકોટ સેન્ટ્રલ જેલની અંદર મોબાઈલનો પણ ઉપયોગ કરતો હતો, વોટ્સએપથી એણે કોલિંગ કરી ચેટ કર્યું છે, એટલે એની ભૂમિકા ક્યાં ત્રાસવાદી સંગઠનો સાથે આનું સાંકળતું કનેક્શન છે. અગાઉ જે ડ્રગ્સ ગુજરાતમાં આવ્યું છે મુંદ્રા મુંદ્રા પોર્ટ ઉપર અથવા તો સીએફએસમાંથી જે મળી આવ્યું છે એમાં એનું જે વ્હાઇટ કોલર લોકો સાથે કે જે ફાઇનાન્શિયલ એકોમોડેશન કરે છે એની સાથે એના કનેક્શન તપાસવા માટે વોટ્સએપ કોલિંગ જે થયા છે મોબાઈલની તપાસ માટે આની ખૂબ અગત્યની ભૂમિકા છે. આટલા બધા ગુનાઓ પેન્ડિંગ હોય અને પંજાબની અલગ અલગ કસ્ટડી જ્યારે એના ઉપર હોય અને એ જ્યુડિશિયલ કસ્ટડીમાં હોય અને જ્યારે એણે આ પ્રકારનું આયોજન ગુજરાતમાં ડ્રગ્સ મંગાવવાનું કર્યું હોય ત્યારે અમારી અદાલત પાસે રિમાન્ડની માંગણી હતી. અદાલતે અમને તારીખ 18/8/2022 બપોરે 3:30 વાગે અદાલત સમક્ષ રજૂ કરવાનો અમને 9 દિવસના રિમાન્ડ આપ્યા છે અને એટીએસએ કસ્ટડી સંભાળી લીધી છે.